મિત્રો, માનવામાં ન આવે તેવો કિસ્સો બન્યો છે। એક દિવસની બાળકી છે તે પ્રેગ્નેટ થઈ છે। ગર્ભમાંથી નીકળતા જ પ્રેગ્નેટ છે તે થઈ છે। પુત્રીના પેટની અંદર ઉછરી રહ્યું હતું બાળક। આ શું કાંઈ કિસ્સો છે તેમજ આવો કિસ્સો શા કારણે બન્યો છે, આ અંગેની તમામ માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે। તો થોડો ટાઈમ કાઢી આ વિડીયો છે તે ખાસ તમે અંત સુધી જોજો। મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો અત્યારે જ નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે ને જરૂરથી પ્રેસ કરજો। તબીબી વિશ્વમાં ઘણા વિચિત્ર કેસો જોવા અને સાંભળવામાં આવે છે। આ કિસ્સાઓને જાણ્યા પછી ઘણી વખત માનવું છે તે પણ આપને મુશ્કેલ લાગતું હોય છે। જો તમને ખબર પડે કે એક દિવસની બાળકી ગર્ભવતી છે, તમે વિચારો છો કે શું આ શક્ય બને છે, પરંતુ તાજેતરમાં જ ઇઝરાયલમાં આવી એક ઘટના છે તે સામે આવી છે। અહીં ડૉક્ટરને પણ આશ્ચર્ય થયું છે જ્યારે તેમણે જોયું કે એક દિવસની નવજાત બાળકીના પેટમાં બીજું બાળક છે તે ઉછરી રહ્યું છે। આ ખૂબ જ એક્સ્ટ્રીમ પરિસ્થિતિમાં થતું હોય છે, એટલે કે બહુ જ જૂજ કેસોની અંદર આવું જોવા મળતું હોય છે। આસુતા મેડિકલ સેન્ટરમાં બાળકીનો જન્મ છે તે થયો હતો। આ પછી ડૉક્ટરને જાણવા મળ્યું કે બાળકીનું પેટ છે તે એકદમ વિચિત્ર છે, જેના કારણે તેમણે બાળકીનો એક્સરે કરાવવાનું નક્કી કર્યું। એક્સરે રિપોર્ટની અંદર જાણવા મળ્યું કે બાળકના પેટમાં બીજું બાળક છે તે ઉછરી રહ્યું છે। આ પછી ડૉક્ટરની ટીમ છે તેને પણ આશ્ચર્ય થયું હતું। ખરેખર છોકરીની માતાના ગર્ભાશયની અંદર ટ્વિન્સ હતા, પરંતુ એમાંથી એક ટ્વિન્સ છે તે પોતાની બહેનના પેટની અંદર ઉછરવા લાગ્યો। તેને શસ્ત્રક્રિયા દ્વારા તરત જ બાળકીના પેટની અંદરથી બહાર કાઢી લેવામાં આવ્યો હતો। જોકે ડૉક્ટરનું કહેવું છે કે હજી પણ એવી શક્યતા છે કે બાળકના પેટની અંદર કેટલાક વધુ ભ્રૂણ છે તે હોઈ શકે છે। આના કારણે બાળકીને થોડા વધુ દિવસ માટે ઓબ્ઝર્વેશનની અંદર રાખવામાં આવી છે। બાળકીના પેટમાંથી જે ભ્રૂણ નીકળવામાં આવ્યો હતો એની અંદર હૃદય અને હાડકાં છે તે પણ બની ગયા હતા। હવે સર્જરી પછી બાળકીની રિકવરી છે તે સારી રીતે જોવા મળી રહી છે। આ તમામ ઘટના જાણીને બધા ચોંકી ગયા છે। તબીબી શબ્દોમાં તેને પેરાસિટિક ટ્વિન્સ છે તે કહેવામાં આવે છે।